રાજ બારોટના હું ગીતો કાલે ગાતો હતો અને સાહેબ આજે ગાઈશ. હા, મણિરાજ બારોટના, વિક્રમ ઠાકોરના અને મારા ગામ મડુતરાથી રમેશ પરમારના ગીતો તો ગાવાનો અને ગાવાનો. હા, મણિયારો આયો ઘરના એ યો ગણે ને કોઈ આયો લ્યા હાડી વાળો મે અલ્યા હું તો તને વારું રે જીઓ મણિયારા અલ્યા હું તો તને વારુલ્યા જીઓ મણિયારા. તો હાલો ફ્રેન્ડ, જય માતાજી. હું છું આપનો બહાદુર ઠાકોર અને આ બહાદુર ઠાકોર ઓફિશિયલમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, ઇન્સ્ટાગ્રામની અંદર જે એક મેં વિડીયો અપલોડ કર્યો હતો અને ખાસ કરીને હું મણિરાજ બારોટના વિડીયા બનાવું છું, વિક્રમભાઈ ઠાકોરના વિડીયા બનાવું છું અને મારા ગામ મડુતરાથી એટલે કે રમેશ પરમારના વિડીયા બનાવું છું. પણ એક ભાઈની એવી કમેન્ટ ખોટી આવી હતી કે તમે મણિરાજ બારોટના વિડીયા બનાવો છો તો યાર તમે પાગલ થઈ ગયા છો કે રોજ તમે મણિરાજ બારોટને યાદ કરતા હો છો અને ગાતા હો છો ગીતો. તો મિત્રો, એને હું ખાસ કરીને આ કમેન્ટમાં તો હું નથી, પણ આવી કમેન્ટ આવેલી હતી સાહેબ. એટલે હું એ લોકોને એટલું જ કહેવા માગું છું કે મિત્રો, કારણ કે જેને પ્રેમ હોય ને, જેના ફ્રેન્ડ હોઈએ ને સાહેબ, તો એ તો કારણ કે આપણો એમને દિલથી આપણે પ્રેમ કરીએ છીએ સાહેબ. એવી રીતે ઘટના પણ બનતી હોય છે અને ખાસ કરીને ઘણા લોકો એવું ખોટું કરતા હોય છે. તો એ લોકોને પણ એટલું કહેવા માગું છું, તમને ખૂબ ખૂબ આભાર ભાઈ, આવી કમેન્ટ કરવા બદલ આભાર છે. હું ખાસ કરીને જાહેરે પણ નથી કરતો, નામ ભાઈનું પણ નથી કહેતો, નથી કહેવું આપણે કાંઈ નથી કહેવું. હા, જે થવું હોય એ કમેન્ટ તો કર્યાવાળા કરી રાખે ભાઈ, સારું કરતા હોય એટલે કંઈક તો અવરું થતું જ, ખોટું વિચારતા જ હોય. પણ મણિરાજ બારોટના હું ગીતો કાલે ગાતો હતો અને સાહેબ આજે ગાઈશ. હા, મણિરાજ બારોટના, વિક્રમ ઠાકોરના અને મારા ગામ મડુતરાથી રમેશ પરમારના ગીતો તો ગાવાનો અને ગાવાનો. હા, કારણ કે એ કલાકારને હું જોયું અને હું ગાઉં છું, એમને જોઈ અને આપણે ગાતા બધું શીખતા હોય છે સાહેબ. અને જો એ કલાકારના ના ગાઈએ ને તો આ સોશિયલ મીડિયાની અંદર, યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામની અંદર આટલા બધા વિડીયો ચાલે પણ ના હોય હે. તો મિત્રો, ખાસ કરીને કાલે બનાવતો હતો અને આજે પણ બનાવીશ, એટલે આટલા માટે મેં આ વિડીયો બનાવ્યો છે સાહેબ. હા, ત્યારે મારે ગીત ગાવું હોય, આપણા વિક્રમભાઈ ઠાકોરનું ગાવું છે. હા, કેમ કરી ભૂલાય સોરી તને કેમ કરી ભૂલાય એ કાળજે મારા, આ કાળજે મારા લખ્યા તારા નામ અલી રાધા તને કેમ કરી ભૂલાય, રાધા તને કેમ કરી ભૂલાય.